હાસે નાનપણ સાંભળે પછી મોટો તો ઘણી મજા મને કડવી લાગે કાગડા માં કવિએ બહુ સારી કલમ લખી છે એવા મીઠા મધુર ને મીઠા में એવા મીઠા મધુર ને મીઠા में ईथी मीठी से मोरी मात जननी जोड़ जगमानी પછી એ જન્મ દેનારી જનેતા હોય તોય ભલે તમારા અને મારા કરુણો શ્યામ હોય તોય ભલે એને માં કહેવાય મજા ભાઈ આપણો સમાજ જી છે આપણને માં સિવાય બીજું કઈ આવડે નહીં દેવી તો પછી કે માં એટલે એમાં હંધું આવી ગયું દેવી ભગવાન હંધું આપણું એમાં આવી ગયું પણ પોતાની માને હંભારી બસલા રોતા હોય મારી માં કેવી છે જલમતા વખત મેં એનું મોઢું પૂછી જોયું અહીંયા જેમ બસલા તલકતા હોય ને પરદેહમાં સારો સરવા ગયેલી કુંજડી એના બસલા હાટું તલકતી હોય મારા બાપ નાની ભડિયાની દેવી મળી મારી ધનિયા બજાણિયાના વાદની દેવી મારા બાપ ગોવિંદ નભરાતીની દેવી મારા શરૂઆતમાં મેં વાત કરી હતી માતાજીનો મઢડો થયો ને તો કેટલો સમય થઈ ગયો પણ માતાજીના દરવાજા દ્વારા નતા ખુલ્યા ભાઈ જગત કોઈ મોઢે નો કીએ પાછળથી વાતો કરતા હોય પેલા ગોવિંદ ડોહાની વસ્તીએ દેવીનો મઢ તો બનાવ્યો પણ એને દેવીના દર્શન ક્યાં થાય છે દેવીના દરવાજા ક્યાં ખુલે છે જગત સાના ખૂણે મેણા મારતું ભાઈ પણ એ મેણું મારા બાપ નાની ભડિયાની દેવી સાંભળી ગઈ બેટા મારી ગોવિંદની વસ્તીને મેણું ની મને નાની ભડિયાની દેવીને મેણું છે બેટા એક દિયા વાંકાને ની જગ્યા માથે જો આ ગરવા જેવું ધામ જો હુનું થવા દઉં ને અને મારો ગોવિંદિયાનો બગીચો રહ્યો ને બેટા ઈ બગીચો જો પલવાર રેઢો મેલું ને એટલે મને નાનિયા ભડિયાની દેવીની મને બાપ ગોવિંદ નભરતીની દેવીની મને ખોટ લાગી જાય ભાઈ
રોવું પડે ભાઈ, તલખવું પડે. જેમ થોડા પાણીની માલિકા માછલું તલકતું હોય ને, મારો બાપ મોહન એમ તલકતા હતા. મને મોહન બાપા હતા ને દીવી હાટું તલકતા હતા. મારી ગરીબની દેવીના મને દર્શન કરાવો ને. પણ ભાઈ આ દેવી જમવા ઉતરી છે ને મજા ભાઈ. आज ये ना हाडका दांत काटता घुसिए, ना हाडका दांत काटता मरा मोहनिया नी जलो बड़ू ने मरा लालिया વાલિયા. એક દી મારી મોહનિયાની હલોવડું હતી, હૈયામાં ભાવ લઈ અને ગયો છે. પણ આજ મારા બાપ મોહનિયાના હાડકાને દાંત કઢાડ્યા મારા દાદા ગોવિંદની દેવીએ. પણ મારી આ એક કલવસતી છે, યા નથી બાપનો હાથ નથી મેરી દેવી, માથે બાપનો હાથ નથી. વાલીઓ એક ને એક ના બે પહોળા. આજ ખરેખર કાસલીની માલિકા કણક લઈને મારા બાપ ગોવિંદની દેવી પાસે આવ્યા છે. પણ બેટા હજુ ગોવિંદ નવરાત્રીની દેવી તારો કણકો ખાઈ અને બેટા મારો સમય આવે તો એ માંગજે. અને તારા બસલાના જો આહુડા નો લુસતી જાવ અને કદાચ જો આહુડાનો હિસાબ ન કરી દઉં ને તો મને નાનિયા ભડિયાની દેવી મને બાપ ગોવિંદની દેવીને ખોજ લાગે ભાઈ. ખરેખર મારી નાય જોવો તો ખરા દેવીનો પઢિયાર કેવડો છે. અહીંયા મારી વિહરી મેરડીનો ભૂવો કેવડો છે. કઈ થયું નહીં હોય આવા પહોળા લઈ અને દેવીની જગ્યામાંથી જાવું ને એના માવતરના કાળજા તો આમ જો થડક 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 થતા હોય. મને મરા બસલાવલી પગે લાગો, શાંતિથી ખોલ કરજો. મારો બાપ મોહનીયો તો યોગ્ય આજ વાલીઓ એકલ એના પાયખું વિનાના બે પહોળા લઈને તારી જગ્યા માથે આવ્યો છે. જોઈ દે બની ગરીબલી દેવી મારા બાપા ગોવિંદ નવરાત્રીની દેવી. રોમા બેટા
મારા વાલિયા, મારા સાયરિયા, મારા રવિડા, એક દી તમારા મનના માપલા મેં પૂરા કર્યા છે. મેં ગોવિંદની દીકરીઓ પણ બેટા કદાચ ના જઈ માથે મારી કીધી કરો અને મારી નાની ભડિયાની દેવીની બોલી પ્રમાણે હાલ્યા આવો. અને બેટા જો દુબરું પાણી છે ને જો રેઠું મેલું ને તેથી મને ગોવિંદ નવરાત્રીની દેવીને મને ખોઈ લાગી જાય ભાઈ, ખોઈ લાગી જાય ભાઈ. દેવીને મુઠ્ઠી જાહેર દેવા બેઠો છે ને એની પાસે હૈસી નહીં હોય તો એનો આંખમાં જાણતો હોય છે. રાજેશભાઈ, એની પાસે હૈસી નહીં હોય વાલિયાનો આંખમાં જાણતો હોય છે. કાંઈ વાંધો નહીં. એક દી મારી દેવીએ મારા મનની કરી દીધી છે અને આજ કદાચ મારી દેવી હાથું થઈ મારે જોડી વારવી પડે ને. વાલિયો મારી દેવી હાથું બાપ ગોવિંદ ની હાથું ખબર મળે. અમે તો તને એટલું કહીશું નાચ છે, ગરીબનો કણુકો તો ખાવા આવીશો. અમને જમી અને વહી જાય તારો સમય થાય તું જમી જાય છે. પણ અમારો નાચનો એટલો પોકાર છે મારા બાપ ગોવિંદની દેવી. આ દોઢ પહોળા કહેવાય, દોઢ પહોળા. અઢીએ બોલાય એમ નથી, દોઢ પહોળા છે. મળે એને રોતા રાખતી નહીં, રોતા રાખતી નહીં. આ પહોળાને રોતા ન રાખતી હો. રોમાં મારી વસ્તી મારા પહોળા રોમાં. હજુ ગોવિંદ ગરીબની દેવી આવી સૌ ને અને મારી વસ્તી રોતી હોય મળે. એનો આત્મા રાજી થતો હોય છે અને મારો બાપ મોહન છે ને મારા બાપ ગોવિંદની દેવીને કહેતો હોય છે મળે આજ મારા હાડકાને તે દાંત કઢાડ્યા ને પણ મારા પાયખું વિનાના પહોળા તારા દ્વારે આવ્યા છે ને મારા વાલિયાનો એના બસલાનો ઘણી બટતી નહીં બટતી. કે ભાઈ દેવી એમને જમવા નથી ઉતરી હો. આ દેવીએ કામ એવા કર્યા છે વાલિયાના એના રોતાના આહુડા લીસા છે. મૈકાની જગ્યા માથે શું દુઃખ શું વેળા. અહીંયા આવ્યો ને મારા ભાઈ શાયર મને કહેતો હતો મને કે ભરતભાઈ મારી દેવીના જેટલા ગુણ ગાવ ને એટલા ઓછા છે. એક દી મારી રામ લક્ષ્મણની જોડી હતી ને તૂટી ગઈ હતી. મારો ભાઈ વિયો ગયો ને મારો ભાઈ રોહિતિયો તો એ મને એમ થયું કે મારો ભાઈ વિયો ગયો. મરી રામ લક્ષ્મણની જોડી મન રામ લક્ષ્મણની
કારણ મૈકાની જગ્યા માથે અમારે આ વાલજીભાઈ જેના ઘરેથી આ કલાડિયાની દીકરી અમારી લક્ષ્મીબેન પોતાનો એકનો એક દીકરો રોહિતીઓ 500 વર્ષની ઉંમર વીડાની માલી પર ડૂબીને ગયો ભાઈ આવા સમયે નો સાંભળે જો અત્યારે હોય તો એ 8-10 વર્ષનો હોય માંડવામાં રમતો હોય કેવો રૂડો લાગે કેવો રૂડો જે માનો દીકરો યોગ્ય હોય જે બાપનો દીકરો વહી ગયો હોય જે ભાઈનો ભાઈ યોગ્ય હોય આહુડા એના છે ભાઈ એમ નમ આહુડા પડે નહીં જેના કાળ જે ઘા ભાઈ ગા હોય તેને દુઃખ જોયા હોય બેનનો સૌતલિયો વિયોગ્યો હોય ત્યાં માનો એ લાડનો દીકરો વિયોગ્યો હોય ભાઈ જે બેનનો ભાઈ યોગ્યો હોય ભાઈનો ભાઈ વૈગ્યો હોય માનો દીકરો વૈગ્યો હોય મૈયા ભાઈ સાંભળ્યો મારે ક્યાં જાજા દીકરા હતા તઈ તો બે જ છોડવા હતા કા શાયરીઓ અને રોહિતીઓ ખાલી કલ્પના કરો વીડાની માલિપા 500 વર્ષનું પહોળું દેહ છોડી દીધો છે અને માવતરી મળું લેવા ગયા છે એને એના કાળજા માથે ઘા કેવા પડ્યા છે મરી દેવી રૂઠી ગઈ મરી દેવી રોકળાયેલ મોરલો હતો બરહાસો યાગીરો મારો લાડનો એ ખજાનો લૂંટાયો બાપ હોય ને એ તો કદાચ થોડું ઘણું હયું કઠણી કરી લઈએ ભૂયા પણ માં છે ને માં અમારા એના દીકરાનું મળવું એને જોવું ને ભૂયા બહુ અઘરું છે મૈકાની જગ્યા માથે તો નદીની માલી પર રદર માંડ્યા છે મળી મારો માળો વિખાઈ ગયો મારો માળો વિખાઈ ગયો કેવતમાં કીધું છે ને બાય મુવે બવખા પડે અરે મુલી બેલી મુવે દેશ જા પણ ગેલા ઘરમાંથી આવા દીકરા રિયા જા માવતર ને તો આમ જો જન્મો જન્મ ના ભોગ લાગે મળે મારા બાપ ગોવિંદ દીદી ઓલા સકલા જેમ એક એક હરી ભેગો કરી અને માળો કરે ને મળી મેં વાલીએ મારા પહોંડાનો માળો ગૂંથ્યો તો મારો માળો એ વિકાળો મારો માળો વેદના
માના હૈયાની માલી પાથી ઘૂંટાઈ નીકળે રાજેશભાઈ માલી ઘડીક વાર બેહો ઘડીક વાર બેહો ઈ માં હોય બાપ હોય દીવી સામે કેવા કલ્પના કરતા હોય અરે પણ વાસણ તૂટે તો કહારે દેખ દીવી લેવા અરે ઓલું લુગડું ફાટે તો દરજી પાયે જઈ હદાઈ ગુલગુની મારી કલેજાની અરે જેને હાથો મળે નહીં ફૂરનો રોહિતભાઈ નો ફોટો છે ભલા માણા આવા દીકરા જેના ઘર માથી ગયા કોઈ મારા બાપ ગયા ગોવિંદની દેવી ભલા માણા નો સાંભળે મૈયા ભાઈ પણ હું તો મારા બાપ ગોવિંદની દેવીને એટલું કહું છું મળી આવા દુઃખ દેખાડતી નહીં આવા દુઃખ આવસતી ને આ દેખાડતી નહીં બગીચાના તારા ફૂલડા કહેવાય આ બગીચાના આ ફૂલડા બરે મારા બાપ ગોવિંદના બગીચાના ફૂલડા છે હો આ ફૂલડા કરમાવા દેતી નહીં ફૂલડા ત્યાં કરમાવા દેતી નહીં ભાઈ દીકરો વિયોગ્યો તો એનું દુઃખ હતું આ જે દેવીનો માંડવો નાખ્યો છે ને નવરંગો એનો તમને વાત કરીશ એમને શોખનો ભૂવો નથી થયો શોખના પટિયાર નથી કરી નાખ્યા આના ઘરે જવામાં હંધાઈને બીક લાગે ભાઈ રાજેશભાઈ દેવીનું પગથિયું સડવું ને કદાચ છે ને ગમે એવા જેના મૂછે લીંબુ લટકતા હોય ને એને પીવું પડે છે એમને ભૂવા નો થઈ જવાય આવડા પહોળાવને એમનો પટિયાર કરીને કહે છે દીવીની બોલી હાટું કર્યા છે મને વાલિયાને ભૂવો થવાનો શોખ નતો આ મને પટિયાર થવાનો શોખ નતો પણ ભાઈ દીકરો વયો ગયો પછી આ શાયર એક જ દીકરો અમારે કલાડિયા કુળની દીકરી અમારી લક્ષ્મીબેન જેનો ખોરોય બંધ થઈ ગયો ખોડો બંધ થઈ ગયો હું તો કહું છું કે રોહી ગયો છે ખોડો બંધ થઈ ગયો ડોક્ટર પાસે ગયા ડોક્ટરે નિદાન કરી આ વાલભાઈ ને કીધું ભાઈ આ બેન ને હવે કોઈ સંતાન થાય એવું છે નહીં આ બેન ને કોઈ સંતાન નહીં થાય કાળજે ઘા નો લાગે એક ને એક 16 વર્ષનો 500 વર્ષનો દીકરો તો રોહિત ગયો અને ડોક્ટર એમ કહે કે હવે આ બેન ને કોઈ સંતાન નહીં થાય બાળક નહીં થાય તો ये हाँ ब्रे हो मारा बाप गोविंद देवी हम बस ने मरी क्या गई मेरी देवी आज मरु वालिया नु कोई रियू अरे माया नहीं मांगतो धन दौलत तारी पे नहीं मांगतो पर मारी एक मारी आटली अर्जी हाँ भरने आमळे
ડોક્ટર હવે કીધું તું કે ભાઈ કદાચ લાખો રૂપિયા બગાડો, હજારો રૂપિયા બગાડો, આ બેન ને સંતાન નહીં થાય. અને તઈ અમારે કલાડિયા કુળની દીકરી અમારી લક્ષ્મી બેને કીધું મારી બસ ને મારો દીકરો હતો ઈ દિયો માથે દે આવું મને દુઃખ દેખાડ્યું, મને દુઃખ દેખાડ્યું. મારી જો તું મારી રાખ ની મારી અરજી સાંભળ ને, મારી રાખ ભિખારણ બીજું તો તને શું થઈ શકતું. જો મારી અહીંયા જો એક દીકરો દે ને, મારો સાયરીઓ એકલો છે, એની રામ લક્ષ્મણ ની જોડી થઈ જાય, એની રામ લક્ષ્મણ ની જોડી થઈ. તઈએ મારા બાપ નાનિયા ભડિયાની દેવી બોલી હતી, મારા બાપ ગોવિંદ નવરાત્રીની દેવી બોલી હતી, મારા બાપ માનવની દેવી બોલી હતી. બેટા મારા વાલિયા શું હોશિયાર આહુડા પાડસ, તારા સર્જન ડોક્ટરે ના પાડ્યા છે, મેં ગોવિંદની દેવીએ ના નથી પાડી. તારા ડોક્ટર એમ કહે છે ને બાળકની કોથળી હોય એમાં કાણા છે, જિંદગીમાં બાળક ન થાય. પણ બેટા કદાચ છે તારા જો ડોક્ટર ના નિદાન ખોટા ન કરું, અને એક દી તારો ગિયેલો રોહિતિયો રહ્યો ને એ બેટા જો તને પાછો ન દઉં, અને એક દી જો આ જગ્યા માથે બેટા જો દીકરા જેવા દાન દઈ અને જો રામ લક્ષ્મણ ની જોડી ન કરી દઉં ને, એ પછી તો મોહનિયાના ભાગને દેવી નથી આવી. મારી હું બીજું કાંઈ ન કરી હતું, તારી પાડે એક નવરંગો માંડવો નાખીશ, તને જમાડીશ. અને ભલા માણા એ મારા બાપ ગોવિંદની દેવીએ રોહિત ગયો તો ની પાછો આમ જા રવિના અવતારમાં દીધો છે. લઈ લે મારા વાલિયા, મારી લક્ષ્મી લઈ લે. એક દી તમે રોતા હતા તો માગું આખું મને ગોવિંદની દેવીને મને બહુ લાગ્યું. બેટા એક દી રોહિતિયા હાટું રોતા હતા ને, દીકરા હાટું રોતા હતા ને, લે હું ગોવિંદની દેવી આપું છું, લઈ લે. મારી નાઈટ આમ જો આજે દીકરો દીધો અને ઈ દીકરાને પાછો કઢિયાર બનાવ્યો છો. બેટા આજ મારા રવિડેના હાથની માલિકા વસવેલીનું ધર્મ દીધું છે ને, આજુ નાનિયા ભડિયાની દેવી બાપ ગોવિંદની દેવી મારા રવિડાના હાથે, મારા વાલિયાના મારા સાયરિયાના મખે જમવાઈ આવી. અને બેટા હું નાનિયા ભડિયાની દેવી બાપ ગોવિંદની દેવી કદાચ આ મુઠ્ઠી કણુકો ખાઈ અને બેટા એ 360 ની તો કાલ વ્યા જાય, પણ એક દી બેટા જો પરીએ પાર ન માંગું અને જો સુગો સુગના કહર ન દઉં ને, તેથી મને ગોવિંદની દેવીને ખોઈ જાય.